આજે આપણે ગ્રીન જ્યુસની રેસીપી બનાવવાના છે. હવે ગ્રીન જ્યુસમાં કઈ કઈ વસ્તુ નાખશે એ પહેલાં જોઈ લઈએ. આ છે દૂધી, એને આવી રીતે પહેલાં કટિંગ કરી લેવાની છે. ત્યાર પછી છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના અંદાજે એક વ્યક્તિ પ્રમાણે એક ડાળખી લેવાની છે, એના પાનને છૂટા કરી નાખીશું. ત્યાર પછી આવે છે સરગવાના પાન, પછી છે નાગરવેલનું પાન, એક વ્યક્તિ દીઠ એક પાન આપણે નાખીશું. ત્યાર પછી છે તુલસીના પાન, એક વ્યક્તિ દીઠ 4 થી 5 પાન નાખીશું. ને પછી છે પાલક. પાલકના પાન આપણે જેવું ખાટું બનાવવું એ પ્રમાણે પાલકના પાન ઉમેરવાના છે. આ છે બીલીપત્ર, એક વ્યક્તિ દીઠના જ્યુસમાં બનાવવાનું હોય તો એક બીલીપત્ર નાખીશું. પછી સ્વાદ અનુસાર આપણે ફુદીનો નાખીશું. આ પાચન શક્તિ માટે ખૂબ ફાયદાકારક થાય. ત્યાર પછી છે આ જામફળીના પાન, એક વ્યક્તિ દીઠ એક પાન આપણે નાખીશું. આ છે કાચી કેરી, અત્યારે થોડીક સિઝન વહી ગઈ એટલે થોડીક પાક ઉપર આવી ગઈ કાચી કેરી, અથવા તો આમળા પણ નાખી શકાય. આ છે આદુ, છે સિંધા નમક, સંચળ, મરી પાવડર, સ્વાદ અનુસાર આપણે મધ નાખીશું અને લીંબુ છે. કેવી રીતે આપણે આને બનાવવાની એ હમણાં રેસીપી આપણે જોઈ લઈએ. સૌથી વિશેષ માત્રામાં આપણે દૂધી લેશું અને ત્યાર પછી પાલક, અને બાકીની બધી વસ્તુ છે એ સ્વાદ અનુસાર. બરાબર, ઓકે. બાકી ધોવાનું બાકી.